જિલ્લાના સાંતરપુરના આંબળિયાળમાં તારાજીના દ્રશ્યો સર્જા. ગામમાં પાણી ઘૂસી જવાથી ગામ લોકો રોડ પર આવી ગયા. 1000થી વધુ એકરમાં ઉભા પાકને નુકસાન થયું છે. બીજી તરફ ખેડૂતોએ પાક વીમો ભર્યો હોવા છતાં ખેડૂતોને સહાય ન મળતી હોવાની ફરિયાદ ઉઠી છે. તેમજ અબિયાણા ગામ નજીક 12 ગામને જોડવા માટે બની રહેલા પુલનું કામ અધૂરું રહેતા લોકોને હાલાકી પડી. વધુમાં ઉપરવાસમાંથી નદીમાં પાણી છોડાતા અવરજવરનો માર્ગ બંધ કરી દેવાતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અબિયાણા ગામની વચ્ચેથી બનાસ નદીનો કોઝવે પસાર થતો હોવાથી સરકારે રૂપિયા 25 કરોડના ખર્ચે પુલ મંજૂર કર્યો હતો, પણ કોન્ટ્રાક્ટરે પુલનું કામ અધૂરું મૂકતા ગામ લોકોની હાલત દયનીય બની છે. પુલની બાજુમાં ડાયવર્ઝન માર્ગની કામગીરી પણ અધૂરી રહેતા જ્યારે બનાસ નદીમાં પાણી છોડાય છે ત્યારે અમિયાણા ગામના લોકોને જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થવાની ફરજ પડે છે. 2017માં પણ ગામમાં પાણી ઘૂસ્યા ત્યારે આ પ્રકારની તારાજી સર્જાઈ હતી. ફરી એકવાર 2017 જેવા દ્રશ્યો ગામમાં જોવા મળી રહ્યા છે. તેમ છતાં તંત્રએ હજુ સુધી આ ગામની તસ્દી લેવામાં કોઈ રસ નથી બતાવ્યો. સાંતરપુર તાલુકાના અબિયાણા ગામમાં છેલ્લા 2 દિવસથી પાણી વહી રહ્યું છે, પણ સરકાર દ્વારા કોઈ પણ સહાય હજી સુધી આપવામાં આવી નથી. તો મારી સરકારને એટલી જ વિનંતી કે અહીંયા આવીને થોડીક સહાય આપવામાં આવે. અમારા ગામની નજીકમાં જેટલા પણ ખેતરો છે તે પાક નિષ્ફળ થઈ ગયો છે, તો સરકારને એટલી નમ્ર વિનંતી કે થોડોક પાકમાં અમને સહાય કરે અને ખેતર ધોવાની સહાય આપે અમને. અત્યારે અવર જવર માટે થોડીક તકલીફ પડી રહી છે. હા, અત્યારે આપણે જે જગ્યા ઉપર ભેસે અહીંયા સાંતરપુર તાલુકાનું અબિયાણા ગામ છે. અહીંયા અમારે બનાસ નદીનું પાણી બહુ આ નીચાણવાળા વિસ્તારમાં, નીચાણવાળો એરિયા છે, આ બધી ફરી વર્યો છે અને વ્યાપક પ્રમાણમાં નીચાણવાળા વિસ્તારની અંદર નુકસાન છે અને ખેતીના પાકને બહુ મોટા પ્રમાણમાં નુકસાન છે. ખરીફ પાક છે, ગવાર કઠોળનો જે કાંઈ પાક છે, જુવાર, આ બધો નષ્ટ પામેલ છે. એનાથી ખેડૂતોને બહુ મોટી માત્રામાં નુકસાન છે. અબિયાણા ગામની અંદર કે પાણી નદીનું વહેણ ચાલુ થઈ ગયું છે, તે ધોવાણમાં બહુ મોલ પાણી ખરાબ થવાની પરિસ્થિતિમાં છે. તો આ ગામ અબિયાણાની અંદર પાણીમાં જવરવર માણસોને બહુ હાલેખી પડે હતા હાલમાં, અને પાણીનું વહેણથી મણ અવરવર જઈ શકતા નહીં. આ પાણી 2-3 દિવસથી પાણી ચાલુ છે, કોઈ સહાય કરવામાં આવેલ નથી. સાંતરપુર તાલુકાના અબિયાણા ગામ પાસેથી પસાર થતા બનાસ કોઝવેની અંદર જે રીતે કહે છે કે ઉપરવાસમાંથી જે બનાસ નદીનું પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક એ અબિયાણા ગામ પછીના જે 10 જેટલા ગામો છે તે પ્રભાવિત બન્યા છે. કેમેરામેનને કહીશ કે અહીંયા જે કોઝવે આની અંદરથી જે પાણી પસાર થયું છે તેને લઈને જે 10 જેટલા ગામો ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામે છે. ક્યાંક ને ક્યાંક તંત્રની રાહ જોઈને બેઠા છે કે ક્યારે આ વિસ્તારની જે સ્થાનિક લોકો છે તેઓને સહાય મળે, કારણ કે જે રીતે કહી શકાય કે કોઝવે પરથી જે પાણી પસાર થયું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આ 10 જેટલા ગામો પ્રભાવિત બન્યા છે અને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ, આરોગ્ય, શિક્ષણ સહિતની સેવાઓ અહીંયા પર્યાપ્ત નહીં થવાના કારણે ક્યાંક ને ક્યાંક આ ગામના લોકો બિલકુલ નિસહાય બની જવા પામ્યા છે અને તંત્ર ક્યારે આ લોકોના વાહરે આવે છે તેની વાત જોઈને અને કિનારા ઉપર બેઠા છે. કહી શકાય કે અહીંયા જે કોઝવેની અંદર પાણી પસાર થઈ રહ્યું છે તે રીતે જે રીતે કહી શકાય ભયજનક પરિસ્થિતિની અંદર પાણી પસાર થઈ રહ્યું છે ત્યારે આ વિસ્તારની અંદર તંત્ર દ્વારા ક્યારે સહાય પહોંચાડવામાં આવે છે તેની રાહ જોઈને લોકો બેઠા છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડીયા, પાટણ. જે રીતે કહી શકાય કે પાટણ શહેર સહિત જિલ્લાની અંદર અનરાધાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ફરી વળવા પામે છે. જે રીતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સાંતરપુર તાલુકામાં જે અબિયાણા ગામ છે અને ત્યારબાદ જે 10 જેટલા ગામો છે ત્યાં જે કોઝવે પસાર થઈ રહ્યો છે જે બનાસ નદીનો છે તેની પર જે પાણી ફરી વળતા જે રીતે કહી શકાય કે 10 જેટલા ગામોની અંદર વાહન વ્યવહાર તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુ મળવી મુશ્કેલ બન્યું છે. કેમેરામેને કહીશ કે અહીંયા જે કોઝવે બનાવવામાં આવ્યો છે જે સાંતલપુરથી જે પસાર થતી જે અબિયાણા ગામ છે ત્યાંથી જે બનાસ નદીનું વહેણ પસાર થઈ રહ્યું છે, જે રીતે કહી શકાય કે અહીંયા જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે બ્રિજની કામગીરી છેલ્લા 1.5 વર્ષથી ખોરંભે ચડવા પામી છે અને જે કઈ રીતે કહી શકાય કે બાજુમાં જે વાહન ચાલકો માટે તેમજ રાહદારી રસ્તો બનાવવામાં આવ્યો છે તે પણ હાલમાં ધોવાઈ જવા પામે છે, જેને લઈને 10 જેટલા ગામોની અંદરથી અવર જવરનો જે માર્ગ છે તે બંધ થઈ જવા પામ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો રાહ
રાહદારીઓને ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામે છે. ત્યારે અહીંયા જે રીતે કહી શકાય જે પાણીનું વહેણ જે રીતે વહી રહ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામે છે. ત્યારે આપણી સાથે જે રીતે કહી શકાય કે ગ્રામજનો જોડાઈ રહ્યા છે તેમની સાથે જ વાતચીત કરીશું કે અહીંયા શું સમસ્યા ઊભી થઈ છે અને શેનું વહેણ અહીંયા વહી રહ્યું છે. જે રીતે વાત કરવામાં આવે તો અહીંયા જે કોઝવે બનાવવામાં આવ્યો છે તેની અંદર શેના પાણી અહીંયા વહી રહ્યા છે. પાણીનું નુકસાન છે, મને જમીનનું નુકસાન વધારે આવ્યું સાહેબ. અમારે કોઈ જેમાં વરસાદ બહુ પડ્યો છે અને વસ્તીને આમ ચાઈ જવાની બહાર નીકળી શકું નહીં હું. અચ્છા, અહીંયા જે રોડ જે જાય છે ક્યાં જાય છે? આમ પેદાસુરા, ગળસી, અમરાપુર, આઠ ગામ, આઠ દસ ગામ આવ્યા. હાલમાં તે આઠ દસ જેટલા ગામો છે તે લોકો આ બાજુ જે સાંતલપુર વિસ્તારની અંદર ઊંચાણવાળા વિસ્તારમાં આવી શકે છે? ચાઈ આવી શકતા નહીં, એટલું પાણી હેડેરો પૂર, ખાડા ખાઈ પથરા બહુ છે. જે રીતે વાત કરવામાં આવે તો બ્રિજની કામગીરી છેલ્લા કેટલા સમયથી બંધ છે? 1.5 વર્ષથી બંધ છે બ્રિજની, અને કામ બહુ ચાલતું નથી, બંધ છે હાલ. અને ઉપરના ગામ દશક છે એ આ સંપર્ક વિહોણા છે. ને અમારા અબિયાણા ગામમાં ખેડૂતોને જે જમીન છે ધોવાણમાં આવી ગઈ, પાણી બહુ પૂર આવી ગયું છે. ચારી બાજુ જે કપાસ, એરંડા, પછી બાજરી બધું પણ ધોવાઈ ગયું છે અને પાણી પૂર બહુ આવેલું છે ચારી બાજુ. વાત કરવામાં આવે તો અહીંયા કેટલા ગામો જે સંપર્ક વિહોણા બન્યા છે અને વાત કરવામાં આવે તો કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે? 3 દિવસની જે સતત એક કહેર થઈ એ પછીથી વાહન વ્યવહારમાં નદીમાં અચાનક બનાસ નદીમાં પૂર આવી જવાના કારણે આ અબિયાણાથી ઉપરના ગામડા જે 8-10 ગામડા આવેલા છે તેમને હાલ વાહન વ્યવહાર ઠપ છે. તમે જોઈ શકો છો કે રસ્તો પણ સાવ ધોઈ ગયો છે. તો જીવન જરૂરિયાતની વસ્તુ, આરોગ્યના એ બધા પ્રશ્નો અને તંત્ર, ખાસ તો હજુ કરીને કોઈ તંત્રનો અધિકારી પણ અહીંયા મુલાકાતે આવેલ નથી. અને ખેડૂતોના ખેતરોમાં 100-100% નુકસાન થયું છે. જે બાજરી ગણો, કઠોળ ગણો, મઠ, ગવાર, એરંડામાં 100-100% નુકસાન છે અને ખૂબ જમીન ધોવાણ પણ થયેલ છે. તો અન્ય પણ આપણી સાથે જોડાયા છે કે આ વિસ્તારની અંદર જે આરોગ્યની સેવા, શિક્ષણ મળી રહે છે અહીંયા? નહીં મળે સાહેબ, નહીં મળતું શિક્ષણ. શિક્ષક વાળા કેવી રીતે ચાલી શકે? પાણી ચાલે હેરું બનાસ નદીમાં. એટલે જે રીતે કહી શકાય કે આ રાહદારી રસ્તો કેટલા દિવસથી બંધ છે? આ રસ્તો 3 દિવસથી બંધ છે. 3 દિવસથી પુલ આવ્યો હોય કોઈ વસ્તી જઈ જાય કે નહીં, વસમાં પાણા વધારે અને ખીલાણી હોય એટલે વસ્તી હેડી શકતી નહીં, એના કારણે બંધ છે રસ્તો. તો વાત કરવામાં આવે તો જે અભિયાણાથી જે 8-10 જેટલા ગામો છે તેની અંદર જઈ રીતે કહી શકાય કે વાહન વ્યવહાર, રાહદારી, રસ્તો ઠપ થઈ જવા પામ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ, ખાસ કરીને વાત કરવામાં તો આરોગ્યની સેવાઓ તમામે તમામ બંધ થઈ જવા પામ્યું છે. અને જે રીતે કહી શકાય તંત્ર પણ 3 દિવસની આ પરિસ્થિતિ હોવા છતાં પણ તંત્ર હજુ આ વિસ્તાર સુધી પહોંચ્યું નથી. ત્યારે આ જે સંપર્ક વિહોણો જે ગામો બની ગયા છે ત્યાં સુધી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ક્યારે પહોંચશે, તંત્ર ક્યારે આ અહીંયા લોકોની સમસ્યા ઉગાડશે તે જોવાનું રહે છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડીયા, પાટણ.